સરદારભાઈ ચૌધરી છે. હું પાલનપુરનો રહેવાસી છું. મારી જોડે હું ટ્રાન્સપોર્ટનો ધંધો કરું છું. મારી જોડે 25 ટ્રક છે. મેં અત્યારે સાંભળ્યું કે ડીઝલ એન્જિન ઓઇલમાં જે વસ્તુ નાખવાથી એની એવરેજ વધે છે. મેં આ દુકાન પર ભરોસો કરી અને પહેલા એક ગાડીમાં ટ્રાય માટે એમના વિશ્વાસ પરથી લીધો. મેં નાખ્યા પછી 3000 કિલોમીટરે જયારે મેં ડ્રાઈવરને પૂછ્યું કે આમાં શું ફરક પડ્યો, તો ડ્રાઈવરે કહ્યું આ ગાડીનું એન્જિન એવું જે 2014 ગાડી હતી એવું નવું એન્જિન જેવું એક જાદુ થઈ ગયું છે કે આવું તો એન્જિન એકદમ ફ્રી. જો મારી ગાડી ત્રીજા ગિયરમાં નથી ચડતી તો આજે 5મા ગિયરમાં ચડે છે અને એની એવરેજમાં પણ 10 થી 15% વધારો થયો છે. આ પ્રોડક્ટ બહુ સારી છે, થોડી મોંઘી છે પણ ઓલ ઓવર તમને બહુ સસ્તી પડે છે. આ ખરીદવાથી બીજી પણ ઘણી બધી આટલી બધી મને પ્રોડક્ટ સાથે મળી છે. લોકોએ અગર ફાયદો જોઈતો હોય તો એકાદ વખત યુઝ કરીને આનું રિઝલ્ટ જોવું જોઈએ, જેનાથી તમને વધારે ફાયદો. તમે પહેલા બે પીસ લીધા હતા, અત્યારે તમે આ નવો કેટલા પીસ પરચેઝ કર્યા? અત્યારે મેં 2 પીસ લીધા હતા. અત્યારે મેં આના 23 પીસ કર્યા છે. બધી ગાડીઓમાં મારી નાખી દેવું છે કારણ કે આનું મને રિઝલ્ટ છે. એવરેજ મને હું ગણું તો ડીઝલની અંદર દર મહિને મને 50,000 રૂપિયા ફાયદો થવાનો છે. મારાથી વેસ્ટેજ જતા 50,000 રૂપિયા મને બચવાના છે. અને જે મારું એન્જિન 5 વર્ષ ચાલવાનું હતું, આ વસ્તુ નાખવાથી હું માનું છું કે મારું એન્જિન 2 વર્ષ વધારે ચાલશે તો પણ મને ઓલ ઓવર એ વખતે પણ 10 થી 12 લાખ રૂપિયાનો ફાયદો થવાનો છે. સરસ સરસ. તો મિત્રો તમે જોઈ શકો છો કે આજે એક વેસ્ટીજ કંપનીની જબરજસ્ત પ્રોડક્ટ કે જેનાથી લોકોને રિઝલ્ટ મળે છે અને એના પરિણામ આવી રહ્યા છે. તો આ ભરોસો રાખો તમે અને ભરોસો રાખીને આજે તમે આ પ્રોડક્ટ ખરીદવાનું ચાલુ કરો કારણ કે લોકો વાપરે છે, ખાલી તમે વાત નથી, રિયલી આના રિઝલ્ટ છે. આજે આવી આટલી મોટી હસ્તી કે જેની પાસે કેટલા બધા ટ્રક છે એ વ્યક્તિ જો આ વાત કરતી હોય તો ભરોસો તો રાખવો જ પડશે.